सब्सक्राइब करो स्वामीनारायण चरित्र यूट्यूब चैनल ने अने बेल आइकन ने दबाओ लेटेस्ट वीडियो नी नोटिफिकेशन सौथी पहला मेळववा माटे। जय स्वामीनारायण वाला भक्तों ने अपने आज जूनागढ़ ना वजीर बहाउद्दीन जी नु आख्यान सांभळवानुं छे। एक संतना आशीर्वाद थी बावलो बावलो मटी जाए अने जूनागढ़ नो वजीर बने ए खरेखर खूब मोटी बात छे। कोण हता आ बहाउद्दीन, क्यारे तेमनु अवसान थयु वगैरे बधी वातो आ वीडियो में आपणे सांभळीए। तमने आ वीडियो पसंद आवे तो लाइक बटन जरूर दबावजो। बापा कांईक दया करो, जूनागढ़ एक लुहार जूनागढ़ वजीर ने कचेरी में ऊभो ऊभो आजीजी करे छे। ओण साल एक तो दुकाळ ने पाछो धंधो भांग्यो, ऊपर जाता राजनो वधारानो कर पड़िया ऊपर पाटू का मारो साहेब, एमा काई नहीं चाले, तमारे वेरो तो भरवोज पड़से। वजीरे कड़काई वापरी, अमारे पण ऊपर जवाब देवो पड़े छे। पण वजीर साहेब काय क्रांकनी सामू तो जुओ, कोट भांगी गई छे ने एक एक दाणा माटे छोकरा रजळे छे, अमारे पण एक एक पाई भेगी करवी पड़े छे। जनता ने सगवड़ पूरी पाड़वा माटे नाना काई अमारा घरना नळिया फाड़ी ने नथी पड़ता। साहेब हुई जाणू छू के ज्यारथी आप वजीर पदे आव्या छो त्यारथी जूनागढ़नी जनता सुखे रोटलो खाई छे, पण ओणनी साल आ वधारानो कर माफ करो तो सारू। एला भाई, तमे फरी फरीनी एक ज वात उपर आवो छो, तमे केम समझता नथी? लोको माथे थी अमे केटलाय कर काढ़ी नाख्या छे, आ कर तो साव मामूली छे। आगला 5 वर्ष तो बहु सारा गया छे, आखू वर्ष रड़ो छो ने राजनो आटलो कर भरवाना पण पैसा नथी? साहेब 100 वर्षे दुकाळ पड़े तोय वसमो लागे, आखू वर्ष भले रळीए पण पैसा न होय ने त्यारे दातरडा ककरावानाय न होय हो। मीठो मोहनथाळ जमता होय त्यां अचानक एकाद काकरी दाँते भरडाय ने जे खाटको लागे तेवो खाटको वजीर बहाउद्दीनना मगजमां लाग्यो। पैसा न होय ने त्यारे दातरडा ककरावानाय न होय। 20-22 वर्ष पहेलानी अद्भुत घटना वजीरनी कचेरीमां भीते आलेखाई गई। ફિલ્મના પડદાની જેમ ભૂતકાળનું આખું દ્રશ્ય નજર સામે દેખાયું। એક નાનકડો છોકરો ને તેની માં દેખાણા, લગર વગર લુગડા, એમાંય પાછા થીગડા, મોઢા ઉપર ગરીબી આંટો લઈ ગઈ છે। ઓશિયાળા મો કરીને લુહારની કોઢે ઊભા છે, સામે કોઢ ધમધમે છે, ચામડાની ધમણ હાફી રહી છે। ભઠ્ઠામાંથી નીકળતા લાલચોળ લોઢા એરણ ઉપર આવે છે, ટીપાય છે ને ઘાટ ઘડાય છે। ભાઈ આ દાતરડું કકરાવી દેશો? હા હા લાવો ભાઈ, લોઢાની હારે જ તો અમારી જિંદગી જડાણી છે, ઈ તો અમારી આજીવિકા છે। પણ ભાઈ આજ અમારી પાસે આ દાતરડું કકરાવવાના પૈસા નથી। કાંઈ વાંધો નહીં ભાઈ, તમે કાંઈ જૂનાગઢ છોડીને નહીં વયા જાઓ, બધાય દિવસો થોડા સરખા હોય છે। જ્યારે તમારે વેંત થાય ત્યારે દેજો, કોક ગરીબની આજીવિકાનું સાધન ટેકો લઈ જાય ઈ કેમ પોસાય? લાવો દાતરડું લાવો। દાતરડાના કાકર તેજ કરીને લુહારે દાતરડું છોકરાને પાછું આપ્યું, છોકરાની માએ લુહારને મૂંગા આશીષ આપ્યા। આ એક જ દ્રશ્યથી વજીરની આંખના ખૂણા ભીના થઈ ગયા। પોતાને બેસવાની ખુરશીની સામે જ રાખેલ બંધિયું અને દાતરડું દેખાણા રોજ તો દેખાતા જ હતા, પણ આજે તો જાણે બોલ્યા, હા વજીર સાહેબ, આજે તમે ટાઢે છાંયે બેસીને આખા જૂનાગઢનો વહીવટ કરો છો, તે તો કોકની આતરડી ઠારી તેના પરિણામ છે। બાકી તમારા નસીબમાં તો અમે બે જ હતા, બંધિયું અને દાતરડું વજીર સાહેબને વળી ઊંડા ભૂતકાળમાં લઈ ગયા। સાંભળવા જેવો પ્રસંગ હવે શરૂ થાય છે, વિડીયોને છેલ્લે સુધી જોજો। ગિરનારની તળેટી દેખાણી, શિયાળો આ વખતે મન મૂકીને વાયો છે, ગોળાના પાણી ઠરીને ઠીકરા થઈ ગયા। જાણે આખો હિમાલય પોતાના દીકરા ગિરનારને મળવા આવ્યો હતો। ગરવાને અંગે ટાઢે ચડી હોય તેમ જાડવા પવનના ધ્રુજે છે, પંખીડાઓ માળામાં એકબીજાની ઊંફમાં લપાઈને બેસી ગયા છે।
आखो सोरठ देश टाढ़े कब्जे करी लीधो छे। गिरनारनी तळेटीथी लईने दत्तात्रेयनी टूंक सुधी टाढ पोताना મોજા ઉસાળે છે। કોઈ ઘરની બહાર નીકળવાની હિંમત કરતું નથી એવા ટાણે બે માનવીઓ જંગલમાં ચાલ્યા જાય છે। એક 60 વર્ષની ડોસી છે અને એક 15 વર્ષનો છોકરો, બેઉ ટાઢીના ઠીંગરાઈ ગયા છે। બેટે જરા તેજી સે પેર ચલા, જલ્દી જલ્દી જંગલ સે લકડી કાટ કર શહેર મે બેચ ડાલે, તાકિ કુછ દોકડે મિલે ઓર ઉસસે હમારે ખાને કા ઇંતજામ હો સકે। અમ્મી જાન અબ મુજસે ચલા નહીં જા રહા, કલ ભી ભૂખા થા ઓર ન જાને આજ કબ ખાના મિલેગા। મેરે બચ્ચે અલ્લાહ સબકી ખેર કરે, આજ તો જરૂર ખાના મિલેગા, લેકિન પહેલે યહાં સે લકડી તો લે જા। વળી છોકરો બુઢી માં સાથે ચાલતો થાય ને ફરિયાદ કરતો જાય, ડોસી પણ અલ્લાહને જાણે ઠબકો આપતી જાય છે। હે ભગવાન, આ તમારી ગરીબીને કોઈની સાથે નહીં ને અમારી સાથે જ કાં પરણાવી, છોકરાના અબ્બાજાન ગુજરી ગયા તે પછી આ ગરીબીએ અમારું ઘર પોતાનું કરી લીધું છે। ત્રણ ભાઈ એક બહેન અને હું એક બુઢી ડોસી, આ પાંચ પેટને કાયમ કેમ કરીને પૂરવા? યા ખુદા, ક્યારેક તો મક્કા મદીનાથી બહાર નીકળ, મારે તને અમારી આ હાલત દેખાડવી છે। જિંદગીમાં ક્યારેય અમે હરામની કમાણી નથી કરી, તો પછી અમારી જ માથે આવો કેમ ના ઇન્સાફ? ને ડોસીની આંખેથી અણકથ વેદના અને જીવતરના કારમાં વરઝોળા મહુડા ખરે એમ ખરી પડ્યા। મુજે તો લગતા હે કે ખુદા ગરીબો કે નહીં સુનતા, બાવલાએ પોતાની માને આમ કહ્યું। માં બોલી, નહીં એસા નહીં બોલતે મેરે બચ્ચે, વો તો ગરીબ નવાજ હે, ઉસકે ઘર દેર હે લેકિન અંધેર નહીં। ડોસીએ છોકરાની માથે હાથ ફેરવ્યો। ગરીબ તો ખુદા સબકે પ્યારે બંદે હોતે હે, દેખ હમારા રોજ કા ઠિકાના આ ગયા, અબ જલ્દી સે લકડિયા ઇકઠ્ઠી કર લેતે હે ઓર વાપસ ઘર કો લોટતે હે। માં દીકરે જંગલના સૂકા લાકડા વીણી બે ભારીઓ બાંધી છે, માથે ચડાવવાની તૈયારી કરે છે। બરાબર આ સમયે સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી અને કૃપાનંદ સ્વામી સંતો ભક્તો સાથે નારાયણ ધરે સ્નાન કરવા આવ્યા હતા। સ્નાન કર્યા પછી કૃપાનંદ સ્વામીને શરીરે ટાઢ ચડી, શરીર ઠૂંઠવાઈ ગયું। ગુણાતીતાનંદ સ્વામીએ એક ધાબળી પાથરી તેના પર સ્વામીને બેસાર્યા, વૃદ્ધ કાયા થર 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 કંપવા લાગી। ગુણાતીતાનંદ સ્વામીએ આજુબાજુ જોયું, ક્યાંકથી લાકડા મળે તો તાપણું કરી સ્વામીની ટાઢ ઉડાડીએ, પણ ક્યાંય સૂકા લાકડા દેખાણા નહીં। મનજી ભગત, જરાક આઘેરાક જઈને જુઓ તો, ક્યાંક સૂકા લાકડા હોય તો સ્વામીને તપાડીએ। બરાબર તે સમયે ગુણાતીતાનંદ સ્વામીની નજર પેલા ગરીબ મા દીકરા ઉપર પડી। જુઓ ભગત, પેલા લોકો કઠિયારા હોય તેવું લાગે છે, જો તેઓ લાકડા આપે તો લઈ આવો, પણ જોજો તેમને બમણા પૈસા આપજો, આપણે એના લાકડા મફતમાં નથી જોતા। ભલે સ્વામીજી, આમ કઈ મનજી ઠક્કર પેલા કઠિયારા પાસે આવ્યા। બાજુમાં લાકડાના બે ભારા પડ્યા છે, મા દીકરો ભારા ચડાવવાના પરિયાણ કરતા હતા ત્યાં મનજી ભગત આવી પહોંચ્યા। માજી, તમારા લાકડાના ભારા અમારે લેવા છે, અમને આપશો? ભલા માણસ, એમાં પૂછવાનું ન હોય, આમે આ લાકડા ક્યાં અમારે ઘેર લઈ જવાના હતા, શહેરમાં જઈને વેચવાના જ છે, છોકરાની માં બોલી। બોલો ભાઈ, ક્યાં લઈ જવા છે લાકડા? તમે સુવાળું વરણ ભારી કેમ ઉપાડશો? આ મારો ગગો, તમારે ઘેર જ્યાં કહો ત્યાં ભારો નાખી જાય। ના ના માજી, આ લાકડા શહેરમાં નથી લઈ જવા, અહીં જ પેલા એક ઝાડ નીચે લઈ જવા છે, અમારા એક વૃદ્ધ સ્વામીજીને ટાઢ ચડી છે, તેમને તાપણું કરીને તપાડવા છે, બોલો કેટલા પૈસા થશે? ઓહો, સાધુ માટે લાકડા જોઈએ છે? ડોસીએ નેજવા માંડી સ્વામીના દર્શન કર્યા। ના ના ભાઈ, ફકીર માટે લાકડા જોતા હોય તો તેના પૈસા અમારે ન લેવાય? નહીં માજી, તો મારે લાકડા નથી જોતા। જુઓ ભાઈ, અમે ગરીબ છીએ તેથી ક્યારેય કોઈને ખેરાત નથી કરી શકતા,
પૈસો ન હોય તો ક્યાંથી કરીએ, પણ આજ તમારા ઓલિયાને અમારા લાકડા કામમાં આવે છે તો એથી મોટી ખેરાત કઈ હોય, માટે અમારા લાકડાના પૈસા નથી જોતા. માજી, આ લાકડા તો મારા માટે સોના કરતાંય કિંમતી છે, મારે તમને એની મૂળ કિંમત કરતાં બમણા પૈસા દેવા છે. ભાઈ, જાજી જીદ ના કરો, અમે તો બીજા લાકડા વીણી લેશું, ભલા થઈને અમને આટલી ખિદમત કરવા દો. આખી જિંદગી લાકડાના પૈસા લીધા છે, છતાંય બે પાંદડે નથી થયા, અને જ્યારે આજે સામે ચાલીને અમારા નસીબ ખુલે છે ત્યારે શા માટે આડા આવો છો બાપા? આમ કહી ડોસીએ છોકરાને ભારો ચડાવ્યો. જા બેટે, એ લકડિયા ઉસ ફકીર કે પાસ રખ દે. છોકરો લાકડાનો ભારો લઈને ગુણાતીતાનંદ સ્વામી પાસે આવ્યો. મનજી ઠક્કરે તાપ કર્યો. ગુણાતીતાનંદ સ્વામી ગરમ કપડું કરી કૃપાનંદ સ્વામીને શેક કરવા માંડ્યા. ગરમાટો આવતા કૃપાનંદ સ્વામી સુધમાં આવ્યા. કંપતી કાયા શાંત થઈ લાકડા લઈને આવનાર છોકરાએ ગુણાતીતાનંદ સ્વામીને નમન કર્યા. સ્વામીજી, આ છોકરાની માએ લાકડાના પૈસા પણ ન લીધા. મનજી ભગતે સ્વામીને વાત કરી. મેં ઘણો આગ્રહ કર્યો તો પણ ના પાડી. સ્વામી, આ લોકો મુસલમાન છે, છતાંય આપણા પ્રત્યે કેટલો ભાવ છે. ગુણાતીતાનંદ સ્વામીની અમી નજર છોકરા ઉપર ઢોળાઈ ગઈ. છોકરાના લલાટે લખાયેલી ગરીબીની રેખાને સ્વામીએ એક જ જાટકે ભૂસી નાખી. વર્ષોથી કોરા પડેલા છોકરાના નસીબના કાગળ ઉપર લખવા માટે કલમ ઉપાડી અને અમીરાતની લકીર ખેંચી દીધી. બેટે, ઇધર નજીક આવ, ગુણાતીતાનંદ સ્વામીએ છોકરાને પાસે બોલાવ્યો. તુમારા નામ ક્યાં હે બેટે? સ્વામી મહારાજ, મેરા નામ બહાઉદ્દીન હે. અચ્છા, ક્યાં કામ કરતે હો? રોજ જંગલ સે લકડિયા કાટ કર શહેર મેં બેચતે હે ઓર ગુજારા કરતે હે. ઘર મેં ઓર કોન કોન હે? મેં, મેરી અમ્મી, એક બહેન ઓર દો ભાઈ હે. તુમ ગરીબ હો ફિર ભી પૈસે ક્યું નહીં લીએ? ગરીબ હૈ તો ક્યા હુઆ, પાક ઇન્સાન ભી હૈ. વાહ ભાઈ વાહ, તું તો બડા જ્ઞાની હૈ, લેકિન હમારા ભી ફર્જ બનતા હૈ કે ગરીબ કી ચીજ મુફ્ત મેં ના લે. તુમ્હેં દૂસરા કુછ ચાહીએ તો વહ માંગ લો. બસ સ્વામીજી, મુજે કુછ નહીં ચાહીએ, સિર્ફ આપકી દુઆ ચાહીએ. લેકિન દુઆ મેં ક્યા માંગના ચાહતે હો? બસ સિર્ફ દુઆ ચાહીએ ઓર કુછ નહીં. સ્વામી બહાઉદ્દીનની વાણી સાંભળી છલકતા અંતરે બોલ્યા, બેટા, તુમને હમારે વૃદ્ધ સાધુ કી સેવા કી હૈ, તો એક સંત કી દુઆ હૈ કે તુમે કલ સે લકડિયા કાટને નહીં જાના પડેગા. બહાઉદ્દીન સ્વામીના ચરણોમાં સલામ ભરી ઓર હા, અગર નવાબ કી સાબ કી ઓર સે કુછ ફરમાન આયે તો ઉસે મના મત કરના. જી સ્વામી, આમ કહી બહાઉદ્દીન પોતાની મા પાસે આવ્યો. અલ્લાહ તુજ પર નિગે બાન હો. ગુણાતીતાનંદ સ્વામી ક્યાંય સુધી તે છોકરાને જોઈ રહ્યા. સ્વામીની અમી નજરે બહાઉદ્દીનના પૂર્વના ભારી કર્મ નાશ પામ્યા ને શુભ કર્મોનો ઉદય થયો. સુકા ઝાડને નવા અંકુર આવ્યા. આ બાજુ બહાઉદ્દીનની બહેન લાડલીબુ બજારમાં કાંઈક ચીજ વસ્તુ લેવા માટે ગઈ. આમથી લાડલીબુ આવી અને સામેથી જૂનાગઢના નવાબ મોહબ્બત ખાન બીજાની બગી આવી. લાડલીબુ તો પોતાની ચીજ લેવામાં મશગુલ હતી અને નવાબની નજર તેના પર પડી. નવાબે ખાસદાર મારફત આ છોકરીના નામઠામ જાણી લીધા. નવાબની બગી દરબારગઢમાં આવી પોતાના અંગત માણસોને ડોસીના ઘરે રાજનું માંગું લઈને મોકલ્યા. જંગલમાંથી બીજા લાકડા વીણી બહાઉદ્દીન અને તેની માં ઘરે પહોંચ્યા ત્યાં રાજના માણસો તેના આંગણામાં આવીને ઊભા. ડોસીમાની ચકલી, એની ફાટલ તૂટલ ઝૂંપડી ને છેલ્લા જુહાર કરે એવા સમાચાર આપ્યા. આપકી બેટી કે સાથ મા બદૌલત નામદાર નવાબ સાહેબ મોહબ્બત ખાનજી નિકાહ કરના ચાહતે હે. બાવલો ચાર આંગળ ઊંચો થયો. ડોસીના હાથમાંથી બાંધણું નીચે પડી ગયું, મો ખુલ્લું રહી ગયું. અગર આપ આ કહેતી હૈ તો આપકી બેટી કી સોરઠ સરકાર કી બેગમ બનેગી, વરના આપકી મરજી. ફોજદાર સાહેબ, મેં ગરીબ હું લેકિન પાગલ થોડી હું.
खुद नवाब साहेब मेरी बेटी से शादी करना चाहते हो और मैं ना कहूँ, मेरी बेटी के तो नसीब खुल गए। जाइए सरकार साहब को कहिए कि आज से मेरी लाडली बू आपकी हुई। राजना मानसोए आवीने नवाब ने मंगल समाचार आप्या। तरत ज राज तरफ थी आखा कुटुंब ने रंग महल में उतारो करावामा आव्यो। पहरवा माटे हीरना चीर हाजर थया। लाडे कोडे लाडली बू मोहब्बत खान पहली बेगम बनी। वर्षोथी बाहुद्दीनना कुटुंबने ओढ़ाड़ेली गरीबाईनी गोदड़ी लईने विधाताए श्रीमंताईनी साल ओढ़ाड़ी दीधी। एक ज संतना आशीर्वादथी सू न थाय एज आ प्रसंगनो हार्द छे। बाहुद्दीनना अंतरमा नारायण धरानुं दृश्य चित्राई गयुं। ए गुणातीतानंद स्वामी साथेनो बे घड़ीनो वार्तालाप कानमां गूंजवा लाग्यो। तुम्हें कल से लकड़िया काटने नहीं जाना पड़ेगा, तुम्हें लकड़िया काटने नहीं जाना पड़ेगा। बावला माथी नवाबना साला बनेला बाहुद्दीन लाल रिसालाना जमादार बन्या। लश्कर मा मोटी पायरीय निमाणा कार्य कुशलता जोई नवाबे तेने एक पछी एक बढ़ती आपता गया। समय जता लाडली बूने कुखे शाहजादा बहादुर खान नो जन्म थयो। ईस्वीसन 1862 मा बाहुद्दीन माटे रंग महल मा वजीर नी खुर्शी ढळाई गई। राज तरफ थी बाहुद्दीन भाई ने अगतराय मा गाम बक्षीस मा मळ्यू। भियाड गाम तो पहले थी मळेलू ज हतू। बाहुद्दीन ना माँ हमेशा कहता के बाहुद्दीन यह सब उस स्वामीनारायण के फकीर की दुआ का अंजाम है, ता उम्र उसे याद रखना। बाहुद्दीन भाई कायम पोतानी ऑफिस मा पेलू दातरडू अने बंधियू नजर सामी ज राखेला। कोई पण पूछे तो कहता हमारी जिंदगी में तो यही लिखा था, लेकिन एक स्वामीनारायण के फकीर की दुआ से आज हम इस मंजिल तक पहुँचे हैं। बाहुद्दीन भाई भूतकाल माथी पाछा वर्तमान काल मा आवी गया। पेलो लुहार जेने नानपण मा मफत मा दातरडू ककरावी दीधु हतु, हजी हाथ जोड़ीने ते सामे ऊभो छे। सामे जूनागढ़नी जनता वजीरना निर्णयनी राह जोईने ऊभी छे। भाई लुहार ते तो मारी आँखों खोली नाखी जाओ, तमारा ऊपरनो वधारानो कर राज्य माफ करे छे, नवाब साहेबने हूँ मनावी लईश। ઈસવીસન 1837માં જન્મેલા બાહુદ્દીન હુસેન ભાઈએ પોતાના ભૂતકાળને કાયમ યાદ રાખી હિન્દુ મુસ્લિમના ભેદ વગર રાજ્યની સેવા કરી। સ્વામિનારાયણ મંદિરમાં તેઓએ ઘણી સેવાઓ કરી હતી। મોહબ્બત ખાન બીજાના સમયથી રસુલ ખાનના સમય સુધી દિવાન પદની ઉપર વજીરનો હોદો હતો, જે આજીવન બાહુદ્દીન ભાઈએ સંભાળેલો। તેમના ગયા પછી એ હોદ્દો રદ કરવામાં આવેલો। ઈસવીસન 1891માં પોતે વજીર પદેથી રાજીનામું આપી નિવૃત્ત થયા। ઈસવીસન 1897માં બાહુદ્દીનભાઈના 60 વર્ષ પૂરા થયા। તેમના મિત્રોએ બાહુદ્દીનભાઈનું કાયમી સંભારણું રહે તે માટે એકાદ સ્મારક બનાવવાનું નક્કી કર્યું। મિત્રોએ 60,000 રૂપિયા ભેળા કર્યા, વજીરે પોતે 20,000 ભેળવ્યા। નવાબ રસુલ ખાને બીજા 1,50,000 આપ્યા આ રૂપિયાનું સ્મારક બનાવવા કરતા। જૂનાગઢની જનતા ઉચ્ચ શિક્ષણ ઘેર બેઠા મેળવી શકે તે માટે તેમણે કોલેજ બનાવરાવી। ઈસવીસન 1897માં નવાબ સાહેબે બાહુદ્દીન જળાશય અને બાહુદ્દીન કોલેજનું ખાતમુહૂર્ત કર્યું। 3 વર્ષ સુધી કોલેજનું બાંધકામ ચાલ્યું ને ઈસવીસન 1900માં 3 નવેમ્બરે આ કોલેજનું ઉદ્ઘાટન થયું, જે આજે પણ ગુણાતીતાનંદ સ્વામીના આશીર્વાદના ફળ સ્વરૂપે જૂનાગઢમાં બાહુદ્દીન કોલેજના નામે મોજૂદ છે। 14 જુલાઈ 1994ના દિવસે વજીર બાહુદ્દીનભાઈનું અવસાન થયું। આવા ગજબ ઇતિહાસ સ્વામિનારાયણ સંપ્રદાયમાં ખૂબ વણાયેલા છે। આ પ્રસંગ જોતા નિષ્કુળાનંદ સ્વામીની એક પંક્તિ યાદ આવે છે। જેના જીભમાં જીભા જીવનની, જેના હાથમાં હરિના હાથ, સંત તે સ્વયં હરિ, ધન્ય ધન્ય એ સંત સુજાણને। આ વિડિયો આપને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, બીજા ભક્તોને શેર કરજો, અને જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય
तो नीचे लाल कलर नो सब्सक्राइब बटन दबावी बेल आइकन पर क्लिक करी देजो।